હેલો સ્ટુડન્ટ્સ, હાઉ આર યુ? યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે આપનું. આપણે એક્સરસાઇઝ 5.6 સુધી એટલે કે ચેપ્ટર 5માં સાતત્યના વિકલનમાં 5.6 સુધી કમ્પ્લીટ કરેલું છે. 5.7 માટે નાની એવી થિયરી છે પણ ખૂબ અગત્યની છે અને એનો ટોપિક છે દ્વિતીય વિકલન. તો નામ પરથી જ ખબર પડે, બે વખત વિકલન કરવાનું. આ આપણે ઉપયોગ પણ કરી ગયા છે ક્યાંક ને ક્યાંક ફિઝિક્સ કેમિસ્ટ્રીમાં. ફિઝિક્સમાં તો હું તમને કહું સરળ આવૃત્તિનું વિકલ સમીકરણ, જેમાં d² y પણ dx² આવતું. તો એ કન્સેપ્ટ તો આપણે ઉપયોગ કરી લીધો, પણ એમાં જે થિયરી છે, મૂળભૂત રીતે ગણિતમાં શું જોડાયેલું છે એ સમજવાનું છે અને અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો. કારણ કે એના આધારિત એક MCQ જે બહુ પહેલા AIEEE એક્ઝામમાં, જૂની IIT ની એક્ઝામમાં જે લેવાતી સ્ક્રીનિંગ ટેસ્ટ અને ગુજકેટમાં લાસ્ટમાં આવી રીતે 3 વખત આ ટોપિક પરથી પૂછાયેલ MCQ છે, જે જૂની બુકમાં MCQ આપેલો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વિકલન એટલે y બરાબર fx વિધેય. y બરાબર fx વિધેય જે આપેલ છે એમાં એક વખત વિકલન કરો. હેલો સ્ટુડન્ટ્સ, હવે આપણે થિયરી કમ્પ્લીટ કરી 5.7 માટેની દ્વિતીય વિકલનનો કન્સેપ્ટ. તો એના આધારિત સહેલા દાખલા લઈએ આમાં. તો વિધેય y બરાબર x² + 3x + 2 પહેલો દાખલો આપેલો છે આપણને. તો એમાં આપણે કામ કરવાનું છે 2 વખત વિકલન. તો ખૂબ સરળ છે. પ્રથમ વખત વિકલન કરો એટલે અહીંયા દર્શાવેલું છે પ્રથમ વખત વિકલન x² + 3x + 2નું આવું થઈ જાય, આપણને ખ્યાલ છે. કારણ કે x² નો 2x અને 3xમાં 3 એઝ ઇટ ઇઝ, xનું 1. ફરી x પ્રત્યે વિકલન લેતા આવું ખાસ લખવું વિદ્યાર્થી મિત્રો, એટલા માટે કે આપણે બીજી વખત વિકલન કરીએ છીએ એ ખ્યાલ આવે. ઓકે, તો બીજી વખત વિકલન શરૂ કરીએ ત્યારે શું થશે, તો આવું દર્શાવવાની જરૂર નથી d/dx of dy/dx. સીધું જ આ લખી શકાય. કેવી રીતે? તો 2x + 3નું વિકલન ફરીવાર 2 એઝ ઇટ ઇઝ, xનું 1, અચળ પદનું 0. ઓકે, તો સરળ છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા માટે. નેક્સ્ટ બીજો દાખલો, x ની 20 ઘાત. આમાં કંઈ કેવું જ નથી પડે એમ. 20 આગળ આવી જાય, x ની 19 ઘાત અને એનું ફરી પાછું થાય તો 380 x ની 18 ઘાત. આમાં કંઈ સમજાવવા જેવું જ નહોતું. દાખલા નંબર 3, x × cos x. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ગુણાકારનો નિયમ છે. તો ગુણાકારના નિયમ પ્રમાણે આપણે આગળ વધીએ તો કે બે વિધેય ગુણાકારમાં હોય તો આપણે શું કરતા, અહીંયા x × cos x આવી રીતે વિધેય છે બરાબર, x × cos x. તો એમનું વિકલન કરવા માટે પ્રથમ વખત વિકલન ગુણાકારના નિયમ પ્રમાણે પહેલું એમનમ, બીજાનું વિકલન કોસનું -sin x અને પ્લસ બીજું એમનમ cos x એટલે કે એમનમ xનું 1. એ તો ઇઝી છે. એટલે આ પદ પ્રથમ વિકલન સ્વરૂપે આવી ગયું. x પ્રત્યે વિકલન લેતા અને પછી આપણે આવું d/dx ઓફ ધીસ ફંક્શન એવું કાંઈ દર્શાવવાની જરૂર નથી. એના બદલે આપણે શું કરશું, અહીંયા બાજુમાં સીધું જેવું લખી દેશું કે અહીંયા d/dx d²y/dx², આવું આપણે લખી દેવાના છીએ. રેડી? એટલે આ પદને બદલે એવું લખી શકાય. એ આપણા માટે ઇઝી છે. આ પદને બદલે એવું લખી શકાય. બરાબર? તો એ આપણા માટે સરળ છે. ઓકે, તો આગળ વધીએ. દ્વિતીય વિકલન જે અહીંયા દર્શાવ્યું છે સીધું ફરી પાછું એમાં અહીંયા ગુણાકારનો નિયમ આવશે. ખાસ ધ્યાન રાખજો, -x × sin x માં, અને છેલ્લા પદનું તો ડાયરેક્ટ થઈ જાય છે. તો અહીંયા -x × sin x માં બાજુમાં દર્શાવીને ગુણાકારનો નિયમ ઉપયોગ કરીએ આપણે. તો અહીંયા માઇનસ બારે ને બારે રાખું, માઇનસ આપણા માટે બારે ને બારે રહેશે. અંદર ગુણાકારના નિયમ પ્રમાણે પહેલું એમનમ, બીજાનું વિકલન sin x નું વિકલન cos x પ્લસ બીજામાં sin x એમનમ, ત્યારે sin x વાળું પદ જેમનું તેમ. ઓકે, અને xનું વિકલન 1. તો હવે આપણે એનું સાદુરૂપ આપી દઈએ તો -x cos x -sin x, જે અહીંયા દર્શાવેલું છે -x cos x -sin x. ઓકે, અને એમાં પણ સાદુરૂપ આપી દઈએ તો 2 ટાઈમ્સ sin x અને માઇનસ કોમન કાઢી લીધા છે એટલે માઇનસ બ્રેકેટમાં x cos x + 2 sin x. આવા પ્રકારે આપણને જવાબ મળી ગયો. બરાબર? એટલે આ જવાબ જે છે દ્વિતીય વિકલન સ્વરૂપે, તો એને અલગ કલરથી દર્શાવવું કે આ આપણો જવાબ થઈ ગયો. ઇઝી છે એકદમ દાખલા વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર 4, log x નું વિકલન. તો પ્રથમ વિકલન તો બધાને આવડે. પ્રથમ વિકલન આપણે કરતા જ હોય. 1/x ફટાફટ કહી દઉં. 1/x નું ફરી પાછું વિકલન, તો 1/x એનું ફરી પાછું વિકલન તો કે -1/x². આમાં કંઈ સમજાવવા જેવું છે જ નહીં. ભૂલથી આપી દીધો એવું લાગે દાખલો. દાખલા નંબર 5, એ પણ ખૂબ સરળ છે, x³ × log x. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વિકલન જ્યારે સ્ટાર્ટ કરીએ આપણે ત્યારે ધ્યાનમાં શું રાખવાનું થાય પ્રથમ વિકલન વખતે, તો કે ગુણાકારનો નિયમ આવે છે. બસ આ ખાસ ધ્યાનમાં રાખવાનું.
પહેલું એમ નામ, બીજાનું વિકલન, બીજું એમ નામ એટલે કે log x એમ નામ, અને 3x સ્ક્વેર પહેલાંનું વિકલન. સાદુરૂપ આપી દો તો x સ્ક્વેર પ્લસ 3x સ્ક્વેર log x વધે, કારણ કે x એકવાર અહીં કેન્સલ થાય છે. એક્સ સ્ક્વેર સામાન્ય લઈ લીધા તો બ્રેકેટમાં 1 પ્લસ 3 log x. હવે વિદ્યાર્થી મિત્રો અહીં ફરી x પ્રત્યે વિકલન લેવામાં પાછો ગુણાકારનો નિયમ ઉપયોગ આવશે, અને આપણે સીધું આ જ સ્ટેપ દર્શાવવાના છીએ. બરાબર, તો સીધું જ સ્ટેપ દર્શાવવું હોય તો કેવી રીતે, તો કે પહેલું એમનું બરાબર અહીંયા આડાવડું કરેલું છે તો એ રીતે વિચારીએ કે એક્સ સ્ક્વેરનું વિકલન 2x. બરાબર, અહીંયા એક્સ સ્ક્વેરનું વિકલન 2x છે આપણા માટે. ઓકે, પછી 1 પ્લસ 3 log x એમનું, પછી એક્સ સ્ક્વેર એટલે કે પહેલું એમનું આવશે, અને બીજા પદનું વિકલન તો 1નું 0 3 1/x. તો સાદુરૂપ આપતા આપણી પાસે કેવા પદ થઈ જાય, તો કે 2x પ્લસ 6 log x. અહીંયા આપણી પાસે પદ એવા થઈ જશે 2x પ્લસ 6 log x. રાઈટ, હવે એમાં પણ સાદુરૂપ શું આપી શકાય એમ છે, તો કે સજાતીય પદો 2x પ્લસ 3x એટલે 5x થશે, x કોમન મળે એમ છે, તો આ આપણા માટે સાદુરૂપ થઈ ગયું. બરાબર, ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાદુરૂપ સરળ છે. છેલ્લો જે જવાબ છે, બરાબર, x બ્રેકેટમાં 5 પ્લસ 6 log x. રેડી, ઓકે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. દાખલો સરળ જ છે. e⁻x sin 5x. હવે આ પ્રકારે જે દાખલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમે રકમ જુઓ તો બે પદ ગુણાકારમાં. એમાં પણ જો ચેઇન રૂલ વચ્ચે વચ્ચે લાગુ પડશે. ક્યાં sin 5x વિકલન ડાયરેક્ટ ન આવડે તો કેમ કરતા cos 5x, અને જેને x ધાર્યો એનું ફરી પાછું. બસ આ ધ્યાનમાં રાખવાનું છે, બાકી ગુણાકારનો નિયમ તો આવડે જ. રેડી, તો જોઈએ આપણે એ દાખલો કે અહીંયા x પ્રત્યે વિકલન શરૂ કરી રહેલું છે. પ્રથમ વખત વિકલન કરીએ ત્યારે x પ્રત્યે ગુણાકારનો નિયમ પહેલો એમ નામ, બીજાનું વિકલન પ્લસ બીજું એમ નામ, પહેલાનું વિકલન. આવું ન દર્શાવો તો પણ ચાલે. હવે કેમ તો કે હવે આ સીધું સ્ટેપ જ કરવાના છે આપણે, કે e⁻x એમ નામ સાઇનનું cos 5x ઇન્ટુ 5, અને sin 5x એમ નામ e⁻x નું e⁻x સામાન્ય લઈ લ્યો તો બ્રેકેટમાં આ પદ વધે. ફરીથી આ પદનું વિકલન લઈએ તો ફરી x પ્રત્યે વિકલન લેતા તો અહીંયા ગુણાકારનો નિયમ ફરી પાછો ઉપયોગ આવશે. પહેલું એમ નામ, બીજાનું વિકલન, અહીંયા કદાચ ભૂલાઈ ન જાય એટલે વિદ્યાર્થી મિત્રો આમ દર્શાવો તો વાંધો નહીં. બીજું એમ નામ, પહેલાંનું વિકલન. તો હવે વિકલન કરતી વખતે ખાસ જોવું કે ભાઈ અહીંયા વિકલનમાં કેવા પદ આવે, cos 5xના માઇનસ sin 5x તો કરી, આ માઇનસ sin 5x તો કરી, બરાબર, પણ 5 ગુણાકારમાં 5 આવી જાય. ઓકે, એટલે -25 sin 5x થઈ જાય. પછી sin 5x નું cos 5x અને ઇન્ટુ 5. રેડી, એટલે આ પદ અલગ કલરથી કરું. ઓકે, બીજા પદમાં તો કે આ એઝ ઇટ ઇઝ ને e⁻x નું e⁻x. ઓકે, તો હવે એના પછીના પદમાં સાદુરૂપ આપતા e⁻x કેવા પદ વધે છે, સજાતીય પદોના સરવાળા બાદબાકી કરતા. cos 5x કેવા પદ વધે છે, cos 5xમાં આપણી પાસે પદ છે 5 અને 5 એટલે 10 cos 5x. બરાબર, 10 cos 5x આપણી પાસે વધે છે. એની સાથે sin 5x વાળા કેવા પદ વધે છે, તો કે -sin 5x પ્લસ sin 5x છે, અને -25 sin 5x એટલે -24 sin 5x. એમાંથી બે સામાન્ય મળે છે, તો ચલો જવાબ આ પ્રમાણે મળે. બરાબર, ચાલો દાખલા નંબર 7 એઝ ઇટ ઇઝ જ છે. આમાં મારે કાંઈ સમજાવવાની જરૂર નથી, કારણ કે આગળનો દાખલો જો બરાબર સમજાય આવડે જાતે તો 7મો પણ રકમના આધારે તમે જાતે ગણી શકશો. એમ છતાં કાંઈ જરૂર પડે તો અહીંયા સોલ્યુશન મૂકેલું છે. બરાબર, તો જોઈ શકો પછી તમે, અને લાસ્ટમાં જવાબ આ પ્રકારનો મળે છે. એટલે સોલ્યુશન જોવાની અત્યારે કંઈ જરૂર નથી. પોઝ કરી વિડીયો અને આખો દાખલો જાતે ગણો. 2 વખત વિકલન કરવાનું છે. દાખલા નંબર 8 tan ઇન્વર્સ એક્સનું વિકલન. તો વિદ્યાર્થી મિત્રો, tan ઇન્વર્સ એક્સનું વિકલન આપણા માટે એક વખત તો ઇઝી જ હોય, કારણ કે પ્રતિવિધિના વિકલનના સૂત્રો તારવેલા હતા કે ભાઈ tan ઇન્વર્સ એક્સનું વિકલન 1/1 પ્લસ x સ્ક્વેર. હાલો, એ તો આપણને ખબર છે પ્રથમ વખત વિકલન શું થાય. બરાબર, એને આવી રીતે લખી શકાય. કેવી રીતે, 1 પ્લસ x સ્ક્વેરની -1 ઘાત. હા, લખી શકાય. તો હવે દ્વિતીય વિકલન કરવામાં ઇઝી પડશે. તો દ્વિતીય વિકલન એનું કેટલું થઈ જશે, ઘાત આગળ આવી જશે, -1 ઘાત આગળ, સીધું આ જ વિકલન કરી નાખવાનું. દ્વિતીય વિકલન એવી રીતે. બરાબર, -1 ઘાત આગળ આવી જાય અને 1 ઘાત ઓછી થાય એટલે 1 પ્લસ x સ્ક્વેરની -2.
જેને એક્સ ધાર્યો એનું ફરી પાછું, એટલે બાજુમાં અહીંયા 2x દર્શાવેલા છે, રાઈટ. અને આ પદનું સાદરૂપ તો કે -2x અપોન 1 + x² નો સ્ક્વેર. આ પ્રકારે દ્વિતીય વિકલન બન્યું. ખૂબ સરળ થઈ ગયું. ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 9, y બરાબર log x. હવે ખાસ ધ્યાન રાખજો, સંયોજિત વિધેય છે, ગુણાકારમાં નથી. મોટાભાગે વિદ્યાર્થીઓ રકમ બરાબર સમજ્યા વગર લખવા માંડે. એટલે સંયોજિત વિધેય એટલે આપણને ખબર છે એક વિધેયની અંદર બીજું વિધેય. log x તો આપણે સંયોજિત વિધેય માટે ચેન રૂલ આવડે જ છે, તો ચેન રૂલ પાછો લાગુ પાડીએ અહીંયા. બરાબર, ચેન રૂલ લાગુ પાડીએ તો શું થશે આપણા માટે? વિધેય આ પ્રકારે આપેલું હોય, જ્યારે એનું પ્રથમ વખત વિકલન કરો ત્યારે આપણી પાસે પદ જે છે એમાં આને x ધારી લેવાય મનમાં. તો log x વિકલન કરતાં એમ 1/x, આ પદનું વિકલન 1/x, જેને x ધાર્યો એનું ફરી પાછું. ટૂંકમાં પ્રથમ વખત વિકલન શું આવશે? 1/x log x. રેડી? ચાલો હવે દ્વિતીય વિકલન શરૂ કરી. તો દ્વિતીય વિકલન માટે પણ હું તમને એમ યાદ કરાવું કે આપણે શું કામ કરવાનું છે? સીધું જ આના ઉપરથી આ સ્ટેપમાં આવી જવાનું. રેડી? એટલે કે છેદમાં છેદનો વર્ગ આપણે દર્શાવતા જઈએ. છેદમાં છેદનો વર્ગ, છેદ એમનમ, અંશનું વિકલન, અંશ એમનમ, છેદનું વિકલન. ઓકે, તો સાથે આ પ્રકારે જે પદ વધ્યા એમાં તો અચળ પદનું વિકલન 0, એટલે આ તો બોમ્બ બ્લાસ્ટ. બાકી વધે એઝ ઇટ ઇઝ. એમાં ગુણાકારનો નિયમ લાગુ પડે છે વિકલનમાં, તો એ ખાસ ધ્યાન રાખજો. આ અગત્યનો દાખલો આમ 2 સ્ટાર કહી દઉં એટલા માટે, કારણ કે અહીંયા જે ગુણાકારનો નિયમ ફરી પાછો આવે છે વિદ્યાર્થી મિત્રો ઘણીવાર ભૂલી જાય છે અને એને હિસાબે ભૂલ પડે. તો અહીંયા ગુણાકારનો નિયમ આવે છે. સાદરૂપ આપો તો સાદરૂપ આપતા હવે જે કંઈ પદ વધે એ આપણો જવાબ થઈ જશે. બરાબર, તો સાદરૂપ આપીએ અને એક્સ કેન્સલ, માઇનસ વધે એ બ્રેકેટની બહાર 1 + log x. આવા પ્રકારનો આપણને જવાબ મળી જાય છે. રાઈટ? -1 + log x અપોન x + log x × log x હોલ સ્ક્વેર. હવે ઘણી વખત અહીંયા વનને બદલે જરૂરિયાત મુજબ સાદરૂપમાં જરૂરિયાત મુજબ log e to the base e એમ પણ લખી શકાય. રાઈટ? તો એના હિસાબે શું થશે? log ex. આવું પણ ઘણીવાર પૂછેલું હોય. બરાબર, શું કામ એ થયું એ તમે સમજી શકો. log a + log b એટલે log a × b. ઇઝ ઇટ ક્લિયર? ઓકે મિત્રો, દાખલા નંબર 10, સાઇન ઓફ log x. આ પણ ચેન રૂલથી થઈ શકે, તમે જોઈ શકો છો. કારણ કે અંદર કૌંસમાં જે વિધેય છે એને આપણે x ધારી લેવાનું. અગાઉ જે રીતે આપણે આ દાખલા ગણતા કે ભાઈ અહીંયા જે પદ છે એ આપણા માટે શું થઈ જશે? x થઈ જશે. બરાબર, log x બરાબર x લઈ લેવાનું. તો સાઇન એક્સનું વિકલન cos ઓફ log x, અને જેને x ધાર્યું એનું ફરી પાછું. એટલે પ્રથમ વિકલન તો આપણા માટે સરળ છે વિદ્યાર્થી મિત્રો, cos log x અપોન x. રેડી? પણ ફરી વખત વિકલન કરો ત્યારે ભાગાકારના નિયમ પ્રમાણે. તો દ્વિતીય વિકલનમાં સીધા આપણે આ સ્ટેપમાં પહોંચી જશું. અહીંયાથી સીધું અહીંયા જ. બરાબર, વિકલન દ્વિતીય વિકલન શરૂ કરીએ. છેદમાં છેદનો વર્ગ, છેદમાં છેદનો વર્ગ, છેદ એમનમ, અંશનું વિકલન. ઓકે, અંશ એમનમ ત્યારે છેદનું વિકલન. તો હવે વિકલન મૂકીએ. અંશ છેદમાં છેદનો વર્ગ, છેદ એમનમ, ત્યારે અંશનું વિકલન cos ઓફ log x નું સાઇન ઓફ log x, અને જેને x ધાર્યો એનું ફરી પાછું. ઓકે, બીજા પદમાં વિકલન x નું 1 થઈ જશે, એટલે બાકીના પદ એઝ ઇટ ઇઝ. તો અહીંયા સાદરૂપ આપણા માટે ઇઝી થઈ જશે. હવે x કેન્સલ કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા x કેન્સલ, તો બાકીના પદ વધઘટના વધે એ જ આપણો જવાબ થઈ જશે. ઓકે, સરળ છે વિદ્યાર્થી મિત્રો, પ્રયત્ન ગણી શકો એવા છો દાખલા. હજી આગળ આપું તમને દાખલા આ પ્રકારે જ, જે જાતે કરી શકો એમ છો. દ્વિતીય કક્ષાના વિકલન મેળવો એવી રીતે આ પણ જવાબ સાથે આપેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે, ફરી પાછા મળીશું.